हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे हरे कृष्ण कृष्ण। माता जी, दंडवत प्रणाम। दंडवत प्रणाम। તો સ્વાગત છે તમારું પણ. થેન્ક યુ સો મચ ફોર માતાજી જોઈનિંગ. દંડવત પ્રણામ. અને જે નવા બી दंडवत प्रणाम प्रभु जी। અવાજ આવે છે મારો? हाँ प्रभु હા जी। પ્રભુજી, આવે છે, આવે છે. તો માતાજી તમે રેડી છો? તો પછી મંગલાચરણ આપણે આપણે પહેલા તો આપણે શ્રી રાધા ગોવિંદ ઇસ્કોન બેંગલુરુ ખુલાઈ એમના આપણે બ્લેસિંગ્સ લઈએ અને પછી અર્જુનજી જે પ્યોર ભક્ત છે, ડિવોટીસ આપણા કૃષ્ણના, અને શિલા પ્રભુપાદ અને આપણી ગુરુ પરંપરા, તો બધાના આપણે આશીર્વાદ લઈને વિલ સ્ટાર્ટ વિથ મંગલાચરણ. ઓકે, ગો હેડ માતાજી, મંગલાચરણ. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देव श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिन्धु दीनबन्धु जगत्पते गोपेश गोपिका कान्त राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमः ॐ विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन् इति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण सर्वे ने दंडवत प्रणाम प्रभु जी। હરે કૃષ્ણ. થેન્ક યુ સો हरे મચ. कृष्ण माताजी, दंडवत प्रणाम। हरे कृष्ण सर्वे ने। હરે કૃષ્ણ. ખૂબ ખૂબ માતાજી, ખૂબ ખૂબ સરસ. હરે કૃષ્ણ માતાજી. સ્ક્રીન બરાબર છે અને બધું અવાજ પણ બરાબર છે ને? સો વિલ સ્ટાર્ટ. हाँ प्रभु जी। તો આજનું ચેપ્ટર જે છે, ચેપ્ટર નંબર 16, અને એનું નામ છે દેવી તથા આસુરી પ્રકૃતિ. બરાબર. તો દેવી અને આસુરી પ્રકૃતિ બેઝિકલી આપણા જગતની અંદર બે કેટેગરીના માણસો હોય છે. બરાબર. આપણે મેઇન વસ્તુ, હવે આના આગળનું ચેપ્ટરનું નામ શું હતું ગઈકાલે આપણે જોયું એ? એનું કનેક્શન જોવું પડે ને આપણે. પૂર્ણ પુરુષોત્તમ યોગ. એની અંદર શું શું આપણે મેઇન ઇમ્પોર્ટન્ટ વસ્તુ શું જોયું હતું? પૂર્ણ પુરુષોત્તમ યોગ. બરાબર. શું જોયું હતું આપણે? પેલું એક ઝાડ જોયું હતું ને, ઇન્વર્ટેડ ઉલટું ઝાડ. અસ્વસ્થનું ઊંધું રૂપ. હા, અસ્વસ્થનું ઊંધું રૂપ. ભગવાન કૃષ્ણને સમજવાનો વ્યક્તિથી જે મોહ માયા છે એ શસ્ત્રથી કાપવી એમ. હરે કૃષ્ણ. हाँ शू कीधुं प्रभु जी? આપણે જે 15મા ચેપ્ટરમાં બેઝિકલી આપણે શું જોયું હતું? બરાબર. જે આપણે જે ટ્રી જોયું હતું ને, બનિયાન ટ્રી, બરગદ કા પેડ ઉલટા. બરાબર. અસ્વસ્થનું. એટલે એ 15મા ચેપ્ટરમાં આપણે એ જોયું હતું. બરાબર, કે બરગદ કા પેડ એટલે કે જે આપણા જે બધી જીવ સૃષ્ટિ છે, રાઈટ ફ્રોમ બ્રહ્માથી લઈને આંટ એટલે કે કીડી સુધીની, એ બધી 84 લાખ યોનિસ જે ડિફરન્ટ સ્પીસીસ હોય, એ લોકોને ભગવાન જે 14 ભુવનમાંથી ક્યાં ક્યાં મૂકે એ આપણે જોયું હતું. બરાબર. એ શેના પર આધાર રાખે? ભૌતિક પ્રકૃતિઓના 3 ગુણો, જે સત્વ ગુણ, રજોગુણ, તમોગુણ, જે આપણે 14મા ચેપ્ટરમાં પણ જોયા હતા. એક એ વસ્તુ, અને પછી જીવની ઈચ્છા,
બરાબર? દરેક જીવની ઈચ્છા હોય ને, ડિઝાયર, શેની ઈચ્છા હોય? એન્જોય કરવાની, કંટ્રોલ કરવાની, બરાબર? તો એકોર્ડિંગલી ભગવાન શું કરે? પરમાત્મા એની ઈચ્છાઓ જે એને સેન્કશન કરે પહેલા, અને પૂરી કરવા માટે એને જે રિક્વાયર્ડ બોડી જોઈતી હોય એ આપવાનું કામ પ્રકૃતિના 3 ગુણો એટલે કે ભૌતિક પ્રકૃતિ કરતી હોય. તો આ 3 નું કોઓર્ડિનેશન થી આખું આ જે સેકન્ડરી ક્રિએશન થતું હોય છે, બરાબર? એટલે સેકન્ડરી ક્રિએશન એટલે શું? પ્રાઇમરી ક્રિએશન તો ભગવાને યુનિવર્સ જનરેટ કરી દીધા, એમના શ્વાસ જેવો બહાર આવ્યો, બરાબર? એટલે બધા યુનિવર્સ આવી ગયા, એની અંદર પછી ગર્ભોદક્ષાય વિષ્ણુ આવી ગયા, પછી એની અંદરથી બ્રહ્માજીનું બી સર્જન થઈ ગયું. હવે બ્રહ્માજીનું કામ એ 84 લાખ જે ડિફરન્ટ લોકો હોય એ લોકોને ક્યાં ક્યાં મૂકવા, એ આ 3 વસ્તુને લીધે નક્કી થાય છે. અને એ જે આપણે ટ્રી જોયું હતું એમાં સૌથી ઉપર બ્રહ્માજી હતા, અને નીચે જે બધી ડાળીઓ હતી, સેકન્ડરી ટ્રીઝ, એની બ્રાન્ચીસ, પછી એના પત્તાઓ. તો જેમ જેમ સૌથી ઉપર બ્રહ્માજી, પછી જે હતા દેવતાઓ હતા, ગણપતિ હતા, પછી ઇન્દ્ર અને એ બધા હતા સ્વર્ગલોકના દેવતાઓ, પછી યક્ષ અને એ થોડા લોઅર પ્લાનેટ્સ, અને પછી આવે પૃથ્વીલોકના પ્લાનેટ્સ, અને એની નીચે જે આવતા હતા એ લોઅર પ્લાનેટ્સના બધા હતા. તો આ જે ટ્રી હતું એની અંદર જે મિસિંગ હતું એ ફક્ત શું હતું? એ જે છે ને એ એટલે મતલબ ભૌતિક ટ્રી એ મટીરિયલ વર્લ્ડ બતાવતું હતું, અને એના જે ફ્રૂટ્સ હતા એ આપણે ગઈકાલના ચેપ્ટરમાં ડિસ્કસ નતા કર્યા. એ જે એના ફ્રૂટ્સ જે છે આ ચેપ્ટરમાં બેઝિકલી એ થશે. તો એના 2 ફ્રૂટ હોય, કાં તો એક ખરાબ ફ્રૂટ અને એક સારા ફ્રૂટ. તો ગુડ ફ્રૂટ્સ એને શું કહેવાય? દૈવી પ્રકૃતિમાં, એટલે કે જે માણસે પ્રીવિયસ જન્મમાં ખરેખર ગુડ દૈવી પ્રકૃતિમાં રહેવાની કોશિશ કરી, એટલે કે એઝ મોર ટાઈમ એઝ સત્વગુણ, અને એનાથી પણ આપણે પેલું પણ જોયું હતું કે આ 3 ગુણોને જે વટાવી જાય એ ભગવાનના ધામમાં જાય. પરંતુ જો નહીં જાય તો એ બેઝિકલી એટલીસ્ટ તમોગુણમાંથી રજોગુણ, અને રજોગુણમાંથી સત્વગુણમાં આવવા કોશિશ કરે. તો એની અંદર દૈવી પ્રકૃતિ હોય, અને જે ડેમોનિયક કેટેગરી, એટલે કે જેની અંદર તમોગુણનું વર્ચસ્વ વધારે હોય, તો એ કઈ કેટેગરીમાં ફોલ થાય? આસુરી પ્રવૃત્તિ, એટલે કે ડેમોનિયક. 9 વાગે મીટિંગ છે. ઓકે માતાજી, નો પ્રોબ્લેમ. સો એટલે જે આ આપણું જે ભૌતિક જગત જોયું હતું એની અંદર બધી સ્પીસીસ જોઈ, તો એ 2 સ્પીસીસને આપણે 2 કેટેગરીમાં ડિવાઈડ કરી શકાય, એક દૈવી અને એક આસુરી આસુરી કેટેગરી. તો એને રિલેટેડ આ ચેપ્ટર છે, બરાબર? બાકી તો હવે આપણે જોઈએ આ 13મું ચેપ્ટર ક્યાં આવી ગયું? ઓકે, મેબી બાય મિસ્ટેક. પણ એનીવે 16મું ચેપ્ટરમાં બહુ 24 જ શ્લોક છે, નાનું ચેપ્ટર છે, બરાબર? તો એની અંદર મેબી બાય મિસ્ટેક પેલી સ્લીપ આવી છે. તો એમાં 1 થી 3 જે શ્લોક જે છે દેવી સંપત્તિ, એટલે કે દૈવી ગુણોની વર્ણન કર્યું છે ભગવાને, બરાબર? અને પછી 4 થી લઈને 8 જે છે અસુર સંપત્તિ, એટલે કે આસુરી સંપત્તિનું, એટલે ક્વોલિટીઝનું વર્ણન કર્યું છે. પછી 10 થી લઈને 20 જો શ્લોક છે એની અંદર એ આસુરી સંપત્તિના જે લોકો હોય છે, બરાબર? એની કોન્સિક્વન્સ, એનું ટેન્ડન્સી કેવી હોય, એનું વાણી વર્તણૂક, એનું એન્ગેજમેન્ટ, એટલે કયા કયા કાર્યોની અંદર એન્ગેજ હોય, અને એના વિચારો કેવા હોય, અને અલ્ટિમેટલી એનું ફાઇનલ ડેસ્ટિનેશન શું હોય એ છે, બરાબર? અને લાસ્ટ જે 20 થી 24 જે છે એ સજેશન કરે છે કે જો આપણે ઇન્સ્ટ્રક્શન આપે છે કે જો આપણે ડેમોનિયક કેટેગરીમાં હોય તો એને આપણે કેવી રીતે ધીરે ધીરે ઓછું કરવું જોઈએ અથવા છોડી દેવું જોઈએ. અને એના જે મેઇન 4 ગેટ્સ જે છે, બરાબર, એ એના વિશે ડિસ્કસ કરી છે. કયા કયા 4 ગેટ છે આપણે જોઈશું? કામ, ક્રોધ, લોભ અને મોહ, બરાબર? અને એને છોડીને આપણે સ્ક્રિપ્ચર્સને ફોલો કરીશું તો આપણે ડિમોનિયક કેટેગરીમાંથી આપણે દૈવી ગુણો સ્લોલી અચીવ કરીશું, અને મે બી બર્થ આફ્ટર બર્થ આપણે પ્રોગ્રેસ કરીશું, સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસ. તો વિલ સી. તો દૈવી ગુણો કયા કયા છે એટલે ભગવાન પહેલા શ્લોકથી ચાલુ કરે છે. શ્રી ભગવાન ઉવાચ અભયમ સત્વ સંશુદ્ધિ જ્ઞાન યોગ વ્યવસ્થિતિ દાનમ દમશ્ચ યજ્ઞશ્ચ સ્વાધ્યાય તપ આર્જવમ. તો સૌથી પહેલો એ ગુણ જે છે કયો છે? અભયમ. અભયમ એટલે શું કહેવાય? કે નિર્ભય, એને કશું કોઈ ભય ના હોય. આપણે કહીએ ને કે સેનાપતિ, અને સેનાપતિ પણ કહેવાય કે આ અભય આવે ને તો બીજા બધી ક્વોલિટીઝ ઓટોમેટિક તમારામાં આવે. અભયમ એટલે શું? નોર્મલી આપણે જે જીવ હોય એ ભૌતિક જગતની અંદર આવે એટલે એને બહુ બધું ભય હોય. સૌથી મોટો ભય તો મૃત્યુનો. પછી અનનોઈંગ, એટલે એને કારણ કે મૃત્યુનો ભય શું કામ હોય બધાને? કારણ કે એને ખબર નથી એનું ડેસ્ટિનેશન ક્યાં છે.
હવે આપણને અનનોન જગ્યાએ કોઈ જગ્યાએ પહેલી વાર આપણે કોઈ અમેરિકામાં કે કોઈ નવા કન્ટ્રીમાં જવાનું હોય, બરાબર, તો આપણને ખબર નથી કે ત્યાં ગયા પછી મારે ક્યાં જવાનું છે, શું. જેવું કે શીલા પ્રભુપાદ ગયા હતા, બરાબર, એમનું તો ત્યારે કોઈ કશું જ હતું નહીં, એમને ડેસ્ટિનેશન ક્યાં છે, છતાં પણ એમને ભગવાન ભરોસે. તો અભયમ એટલા માટે જરૂરી છે કે એમને 100% ભગવાન ઉપર ભરોસો હતો અને એમના ગુરુ મહારાજની ઇન્સ્ટ્રક્શન હતી, એમના પર ભરોસો હતો. સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ક્વોલિટીઝ. ફિયરનેસ, કે ડિપેન્ડન્સ ઓન ઓનલી ગોડ. એમને ખબર છે કે સર્વે રક્ષિવે વિષ્ણુ, કૃષ્ણ, કે ભગવાન ઓલવેઝ પ્રોટેક્શન કરશે. અને બેઝિકલી જે આ આપણે જે ભગવાને બી ચોથા અધ્યાયમાં પણ કીધું કે ચાતુર્વર્ણ મયા સૃષ્ટમ, કે બેઝિકલી આપણે 4 વર્ણ અને 4 આશ્રમમાં કેટેગરાઇઝ કર્યા હોય, બરાબર. અને ભગવાને આ એ જન્મથી નહીં પરંતુ કર્મથી બેઝિકલી હોવું જોઈએ, બરાબર. કે આ ક્ષત્રિયની એની અંદર ક્વોલિટી છે, કે બ્રાહ્મણની છે, કે વૈશ્યની છે, કે શૂદ્રની છે. તો આ 4 વર્ણ અને 4 આશ્રમ. આશ્રમ એટલે શું? બ્રહ્મચર્ય આશ્રમ, ગૃહસ્થ આશ્રમ, વાનપ્રસ્થ અને સંન્યાસ આશ્રમ. તો દરેક વ્યક્તિ એટલીસ્ટ આપણે અત્યારે હ્યુમનની વાત કરીએ તો દરેક વ્યક્તિ 8 માંથી કોઈ એક કેટેગરીની અંદર 1 કે 2 કેટેગરીમાં ફોલ થતા હોય છે, બરાબર. તો આ જે 8 કેટેગરીની અંદર ફોલ થાય છે, તો એના માટે આ જે ગુણો જે છે, ટોટલી આ ચેપ્ટર જે છે, બેઝિકલી અમુક ગુણો કોની અંદર હોવા જોઈએ એ પણ એક વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે. જેવું કે હવે અભયમ છે, બરાબર. એક આ પહેલી ક્વોલિટીની આપણે વાત કરીએ તો 100% ડિપેન્ડન્સ ઓફ ગોડ, એટલે આ ક્વોલિટી બેઝિકલી કોને હોવી જોઈએ? કે જે સંન્યાસી કેટેગરી, કે એમને બધું છોડીને છેલ્લે ફાઇનલી એમને ભગવાન ઉપર ભરોસો હોય તો જ છોડી શકે. તો જે સંન્યાસ વૃત્તિ ધારણ કરે, જે સંન્યાસ ધારણ કરે, એ ક્યારે જ ધારણ કરી શકે કે એમને 100% ભગવાન ઉપર ભરોસો હોય એ રીતે, બરાબર. તો આપણે આ ધીમે ધીમે બધા આગળ બધા ચેપ્ટર એ જોઈશું, એનો કયા ક્વોલિટીઝ છે અને કયા કોને એ વધારે લાગુ પડે છે. તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે ભરત પુત્ર, નિર્ભયતા, આત્મશુદ્ધિ, આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન, દાન, આત્મસંયમ, યજ્ઞ પરાયણતા, વેદાધ્યયન, તપશ્ચર્યા, સાદાઈ. આપણે પહેલા બધા ક્વોલિટીઝ જોઈ લઈએ, પછી એને જોઈશું કોની અંદર. પછી સેકન્ડ શ્લોક છે, અહિંસા, સત્યમ, અક્રોધ, શાંતિ, ત્યાગ, શાંતિ, પૈસુનમ, દયા, ભૂતેશ્વરૂપમ, માર્દવમ, વીર ચાપલમ. એટલે કે અહિંસા, સત્યતા, ક્રોધવિહીનતા, ત્યાગ, શાંતિ, ચિત્રાન્વેષણમાં અરુચિ, જીવ માત્ર પર દયા, નિર્લોભપણું, સૌમ્યતા, લજ્જા, નિશ્ચય. અને ત્રીજો શ્લોક જે છે દેવી ક્વોલિટીઝનો, તેજ, ક્ષમા, ધૃતિ, શૌચમ, અદ્રોહો નાતિ માનિતા, ભવંતી સંપદમ દૈવીમ, અભિજાતસ્ય ભારત. પછી છે તેજ, ક્ષમા, ધૈર્ય, પવિત્રતા, ઈર્ષાથી મુક્તિ તથા માનની ઈચ્છાથી મુક્તિ. આ સર્વ દિવ્ય ગુણો છે કે જે દૈવી પ્રકૃતિ વાળા દેવતુલ્ય મનુષ્યમાં જોવા મળે છે, બરાબર. તો આપણે હવે જોઈએ બધા કઈ ક્વોલિટીઝનો મિનિંગ શું છે અને એ કોને કઈ કેટેગરીમાં એ વધારે પ્રભાવી હોવી જોઈએ, બરાબર. અથવા તો બની શકે કે અમુક એક ક્વોલિટી છે એ બધામાં હોવી જ જોઈએ. જે રીતે પહેલું અભયમ આપણે જોયું કે સંન્યાસી માટે 100% હોવી જોઈએ. પછી સત્વ સમશુદ્ધિ. સત્વ સમશુદ્ધિ એનો મતલબ શું? કે આપણી કોન્શિયસનેસ જે છે એ કેટલી પ્યોર છે એ બતાવે. સત્વ સમશુદ્ધિ તે કેવી રીતે એ થાય? બાય ફોલોઈંગ ધ પ્રિસ્ક્રાઇબ્ડ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન. જેવું કે શ્રીલા પ્રભુપાદે 4 નિયમોનું પાલન કરવાનું કીધું અને 16 માળા. તો જો તમે આ કરશે, કોઈ પણ ડીઓટી અથવા નિયોફાઇડ ડીઓટી આ કરવાનું ચાલુ કરશે તો ડેફિનેટલી એની કોન્શિયસનેસની અંદર જબરજસ્ત ચેન્જ આવવાનું દેખાશે. એને એ પોતે જ ડિસાઈડ કરશે કે હું 6 મહિના પહેલા કેવો હતો અને અત્યારે કેવો છે. ધેટ ઇઝ કોલ્ડ સત્વ સમશુદ્ધિ. સો એટલે જો એ પ્રોપર શાસ્ત્રો અને કોઈ ગુરુને ફોલો કરશે તો એની અંદર સત્વ સંશુદ્ધિ એટલે કે પ્યોરિટી ઓફ કોન્શિયસનેસ આવશે. તો ડેફિનેટલી એ ધીરે ધીરે દૈવી ગુણ એમાં એ વિકસતો જશે. પછી આવે છે જ્ઞાન, યોગ, વ્યવસ્થિત. હરે કૃષ્ણ માતાજી. બોલો. હરે કૃષ્ણ પ્રભુ. હા માતાજી, તમારો મેસેજ હતો એટલે અવાજ હા પ્રભુજી, તમને નહીં. અચ્છા ઓકે. પછી જે આપણે જ્ઞાન, યોગ અને વ્યવસ્થિત
સ્થિતિ એટલે કે કલ્ટિવેશન ઓફ સ્પિરિચ્યુઅલ નોલેજ. તો કલ્ટિવેશન ઓફ સ્પિરિચ્યુઅલ નોલેજ જે રીતે આપણે ભૌતિક નોલેજ એક્વાયર કરવા માટે આપણે યુનિવર્સિટીમાં જઈએ છીએ કે કોઈ ડિગ્રી અચીવ કરીએ છીએ, તેવી રીતે આધ્યાત્મિક નોલેજ, સ્પિરિચ્યુઅલ નોલેજ આપણે અચીવ કરવા માટે આપણે કોઈ એક ઓથોરાઇઝ સંપ્રદાયની અંદર અથવા તો કોઈ સ્પિરિચ્યુઅલ માસ્ટરને શેલ્ટર આપણે લઈએ તો આપણે સ્લોલી આપણે ધીરે ધીરે એ શાસ્ત્રિક નોલેજ પણ આપણે મળે છે. તો અને જેમ જેમ આપણે નોલેજ આવતું જાય, જેમ જેમ આપણે ભગવદ્ ગીતા, ભાગવત નોલેજ આવે, એમ આપણી દૈવી ક્વોલિટીઝ એ ડેફિનેટલી ઇમ્પ્રુવ થાય છે. પછી આવે છે દાનમ. દાનમ બેઝિકલી દાન કોણ કરી શકે? દાન ગૃહસ્થ જ કરી શકે, કે કારણ બીજી જે છે બ્રહ્મચર્ય એ તો ઇન્ડિપેન્ડન્ટ હોય ગૃહસ્થ પર, એ તો ભણતો હોય, સ્ટડી કરતો હોય, એટલે એ દાન નહીં કરી શકે. પછી વાનપ્રસ્થ કે સન્યાસી ડેફિનેટલી એમની પાસે સોર્સ ઓફ ઇન્કમ ના હોય, તો દાન કરવાનું કામ એ બેઝિકલી ગૃહસ્થ લોકોનું હોય છે. તો ચેરિટી, અને આપણે આવતીકાલનું ચેપ્ટર આવશે વેરી ઇમ્પોર્ટન્ટ, દાન કેવી રીતે કરવું, કોને કરવું, કયા કોન્શિયસનેસમાં કરવું. સો દાન બેઝિકલી ઇટ ઇઝ અ ડ્યુટી ઓફ ગૃહસ્થ. પછી આવે છે દમ. દમ એટલે કે સેલ્ફ કંટ્રોલ. સેલ્ફ કંટ્રોલ એટલે એ અગેન સેલ્ફ કંટ્રોલ બેઝિકલી બ્રહ્મચર્યમાં પણ આવે, અને અગેન ઇટ ઇઝ એપ્લિકેબલ ફોર ગૃહસ્થ. ગૃહસ્થ માટે સેલ્ફ કંટ્રોલ એટલા માટે આવે કે કારણ કે એ મેરીડ હોય છે, બરાબર, એટલે એમનો ગૃહસ્થ હોય છે ડેફિનેટલી. તો એસ્પેશિયલી ઇન સેક્સ લાઈફ, નોર્મલી આપણે જે કૃષ્ણા કોન્શિયસ આપણે ભગવાને પણ કીધું છે કે ભાઈ ધર્મ અવિરુદ્ધ કામ છે એ ભગવાનની વિભૂતિ છે. તો આપણે જો કૃષ્ણા કોન્શિયસનેસ બાળકો આપણે ઉત્પન્ન કરવા હોય, બરાબર, એટલે ગર્ભધાન સંસ્કાર એનાથી, તો ડેફિનેટલી એ છે. અધરવાઇઝ ઇટ્સ લાઈક અ સેન્સ ગ્રેટિફિકેશન. સો દમ એટલે સેન્સ કંટ્રોલ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ફોર ગૃહસ્થ ઓલ્સો. એવું નહીં કે આપણે લાયસન્સ મળી ગયું, મેરેજ કર્યા એટલે ઇટ્સ લાયસન્સ ફોર સેન્સ ગ્રેટિફિકેશન. ખરેખર આપણું કોન્શિયસ નહીં. અને જો આ રીતે ફોલો કરીશું તો ડેફિનેટલી આપણે દૈવિક ગુણની અંદર એ ક્વોલિટી વધતી જાય છે. પછી યજ્ઞ. યજ્ઞ અગેન સેક્રિફાઈસ કોણ કરી શકે? તો અગેન આ બી ગૃહસ્થ લોકો નું કરવાનું હોય છે. અને સેક્રિફાઈસ એટલે કે યજ્ઞ કરવા બહુ બધા 5 ટાઈપના યજ્ઞ છે. દ્રવ્ય યજ્ઞ, જ્ઞાન યજ્ઞ, બરાબર, સ્વાધ્યાય યજ્ઞ, તપ યજ્ઞ. તો ડિફરન્ટ 5 ટાઈપના યજ્ઞ હોય છે. પણ સેક્રિફાઈસ બેઝિકલી એ પણ ગૃહસ્થોની રિસ્પોન્સિબિલિટી. પછી સ્વાધ્યાય એટલે કે વેદિક સ્ટડી. વેદિક સ્ટડી બેઝિકલી બ્રાહ્મણ માટે, કારણ કે બ્રાહ્મણ બાય બર્થ એનો જન્મ થઈ ગયો, પરંતુ જો એ વેદિક સ્ટડી પ્રોપર નહીં કરે તો એ સમાજને પ્રોપર બરાબર લીડ નહીં કરી શકે. તો એના કે આપણે કહેવાય ને ભ્રામણ એ ભગવાન, એ માથું છે સોસાયટીનું. તો એ ક્યારે પાવરફુલ હોય કે એ પોતે વેદિક નોલેજમાં એ હોય. તો આ જે છે વેદિક સ્ટડી બેઝિકલી અપ્લાઈઝ ફોર બ્રહ્મચારી અને બ્રાહ્મણ. પછી આવે છે તપ. તપ એટલે કે ઓસ્ટિરિટી બધાની આવે છે, બોડી, માઇન્ડ અને વર્ડ્સ. એ રીતે તમે આપણે વર્ડ્સ એટલે કે ટંગ. તો એ આપણે શું ખાવું જોઈએ, શું બોલવું જોઈએ, અને કેવી રીતે આપણે મનમાં વિચારવું જોઈએ, એ તપ કહેવાય. એ પણ આગલા ચેપ્ટર્સમાં આવશે, કયા કયા તપ છે, બરાબર. પછી આવે છે આર્જવમ એટલે કે સિમ્પ્લિસિટી. માણસે જેટલું બને ત્યાં સુધી સિમ્પલ અને સ્ટ્રેટ ફોરવર્ડ રહેવું જોઈએ, નો ડુપ્લિસિટી. તો પછી આવે છે અહિંસા. અહિંસા એટલે નોન વાયલન્સ. આપણે ખબર છે 1 of the 4 પ્રિન્સિપલ્સ, જે 4 રેગ્યુલેટિવ પ્રિન્સિપલ છે, એમાં એક જે છે નો મીટ ઇટિંગ. નો મીટ ઇટિંગ નો મતલબ શું કે આપણે કોઈ પણ પ્રાણીની હત્યા નહીં કરવી જોઈએ. એટલે નોટ ઓનલી બોડીલી, એટલે બોડીલી તો એને આપણે એક્સપ્લોઇટેશન એને નહીં જ કરવું જોઈએ, પરંતુ એને નોટ ઇવન એનું પ્રોગ્રેસિવ લાઈફ, ધારો કે કોઈનું પ્રોગ્રેસિવ લાઈફમાં આપણે ઓબ્સ્ટ્રક્શન કરીએ તે પણ એક હિંસા કહેવાય. તો આ થયું અહિંસા. તો આ બધા જે ક્વોલિટી આપણે ડિસ્કસ કરીએ છીએ બેઝિકલી દૈવી ગુણની ક્વોલિટી છે. પછી આવે છે સત્ય. સત્ય એટલે ટ્રુથફુલનેસ. ટ્રુથ એટલે સત્ય કેવું હોવું જોઈએ? તો કે કોઈના નોટ લેઇંગ ફોર ધ પર્સનલ ઇન્ટરેસ્ટ. એટલે જે સત્ય હોય એ જ બોલવું જોઈએ. એવું નહીં કે કોઈને સારું લાગે કે મતલબ અમુક કન્ડિશન્સ જે ભગવાને શાસ્ત્રોમાં કીધી છે કે ત્યાં અસત્ય તમે વેરી, જયારે આપણું પોતાનું પ્રાણ ડેન્જરમાં હોય તો તમે બોલી શકો છો. અથવા કોઈ ગાય કે બ્રાહ્મણ કે એના જીવને બચાવવું હોય તો યુ કેન ટેલ લાઈવ. તો ઓલવેઝ આપણે સત્ય બોલવાની કોશિશ કરવી જોઈએ. પછી ત્યાગ એટલે રિન્યુન્સિએશન, એટલે કે યુઝિંગ થિંગ્સ ઇન કૃષ્ણા. ત્યાગ એટલે શું? બધું છોડીને જતું નથી રહેવાનું, પરંતુ આપણી જે પણ રિસોર્સિસ અવેલેબલ હોય એને આપણે ભગવાનના કામમાં એંગેજ કરવા. સો ધીસ ઇઝ ઓલ્સો
રિયલ ત્યાગ કરવા કરતા એ રિનાઉન્સિએશન કહેવાય, ફોર હાયર પર્પઝ. પછી આવે શાંતિ એટલે મતલબ પીસફુલ અને ઇક્વિપોઝ, એટલે એની કન્ડિશન્સ ગમે તેવી પરિસ્થિતિ આવે તો પણ આપણું મન ડિસ્ટર્બ થવું જોઈએ નહીં. ઓકે. પછી અપૈસુનમ એટલે નોર્મલી આપણી ટેન્ડન્સી એવી હોય કે ફોલ્ટ ફાઇન્ડિંગ, આપણે લોકોની અંદર દોષ જ આપણે ફાઇન્ડ આઉટ કરતા હોય છે. ખરેખર એવું ના હોવું જોઈએ. દરેકની અંદર નાનામાં નાની ક્વોલિટીઝને આપણે ગ્લોરીફાય કરવી જોઈએ અને એનો ફોલ્ટ we should not highlight. Okay, so that is called અપૈસુનમ કહેવાય એને. પછી આવે દયા ભૂતેષુ. દયા એટલે અગેન મર્સીફુલ ટુ એવરીવન, બરાબર, કમ્પેશન ફોર એવરી લિવિંગ બીંગ, દરેકે દરેક જેટલા. એનું રીઝન શું કે આપણને એ વિચાર કે દરેકના હૃદયની અંદર ભગવાન છે અને એને લીધે આપણે એનો દ્વેષ નહીં કરે અને એને કંઈ પણ થયું હોય તો આપણે કમ્પેશન હોવું જોઈએ. ઇવન આપણે ભક્તોની કેટેગરીમાં પણ ડિફરન્ટ કેટેગરી હોય છે. ઇવન મટીરિયલ વર્લ્ડમાં પણ ડિફરન્ટ પશુ હોય, પક્ષી હોય, દરેક પ્રત્યે આપણે કમ્પેશન રાખવું જોઈએ. પછી અલોલુપત્વમ એટલે ફ્રીડમ ફ્રોમ અલોલુ એટલે વધારે પડતું આપણે શું કહેવાય, અલોલુપત્વમ એટલે ગ્રીડ. ઓકે, એટલે આપણે લોભ ના હોવો જોઈએ. પણ અમુક આપણે એના માટે જેવું કે સ્પિરિચ્યુઅલ આપણો વિકાસ કરવો હોય ત્યાં આપણે લોલુપત્વ રાખવું જોઈએ કે ભાઈ હા મને ભગવદ્ ગીતાના શ્લોક મેક્સિમમ આવડવું જોઈએ, મને 12મો અધ્યાય 15મો અધ્યાય નથી આવડતો મારે કરવો જોઈએ, તો ત્યાં આપણે ગ્રીડ કરવાનું છે, બરાબર. પણ મટીરિયલ થિંગ્સ અચીવ કરવા માટે એમાં આપણે પ્રયત્ન વધારે નહીં કરવાનો. પછી આવે છે માર્દવમ એટલે કે જેન્ટલનેસ ટુવર્ડ્સ એવરી. જેન્ટલનેસ એટલે એકદમ હાર્ડનેસ નહીં રાખવાનું, દરેક પ્રત્યે જેન્ટલ રહેવાનું. પછી હીર એટલે કે નો એબોમિનલ એક્ટિવિટીઝ, જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન શાસ્ત્રોમાં ડિફાઇન કર્યા છે એને ફોલો કરવાના. અને એબોનિમલ એક્ટિવિટી એટલે કે જે નહીં કરવાની એક્ટિવિટી નહીં કરવાની. અચાપલમ એટલે કે સ્ટેડી ડિટર્મિનેશન, મતલબ ગમે તેવી પરિસ્થિતિ એટલે કે ઇવન ફેલ્યુર આવે, દરેકમાં આપણે કઈ સક્સેસ ના મળે, ફેલ્યુર તો આવવાની જ, બરાબર, એ ભૌતિક અચીવમેન્ટ હોય કે આધ્યાત્મિક. તો ફેલ્યુર ની અંદર આપણે એજિટેટ નહીં થવાનું અને આપણું ધ્યાન એકદમ દ્રઢ રાખવાનું, આપણું ડિટર્મિનેશન સ્ટ્રોંગ રાખવાનું. ઇવન તો ફોલ ડાઉન થાય તો અગેન વી હેવ ટુ ટ્રાય. કરોડિયાનું એક્ઝામ્પલ છે ને, એ ઝાડ બનાવતા કેટલી વાર પડે પરંતુ છતાં એ સક્સેસ, કીપ ટ્રાઇંગ. તેજ બેઝિકલી તેજ એટલે કે પાવરફુલ, એ એક ક્ષત્રિયો માટે ડોમિનેશન એ હોવું જોઈએ કે આ ક્ષત્રિયોનું કામ શું પ્રોટેક્શન નું હોય છે, તો પ્રોટેક્શન માટે એકદમ એ સ્ટ્રોંગ હોવો જોઈએ, એને તેજસ્વી હોવો જોઈએ અને લોકોને પ્રોટેક્ટિંગ નીડી એટલે કે જેને જરૂર હોય એને આપણે પ્રોટેક્ટ કરવો જોઈએ. જે ક્ષત્રિયની બેઝિકલી રિક્વાયરમેન્ટ એક ક્ષત્રિયની ક્વોલિટી છે. અને ક્ષમા એટલે કે ફોરગિવનેસ, બરાબર. અગેન આ ક્ષત્રિય કે એને અમુક વાર ફોરગિવ અથવા ઇવન બ્રાહ્મણમાં પણ એ કેટેગરી એ હોવી જોઈએ કે વાતમાં પેલા શ્રાપ આપી દેતા ને, ઇવન દુર્વાસા મુનિ. સો મેની ઓકેઝન્સ આપને ખબર છે શાસ્ત્રોમાં કે દુર્વાસા મુનિ એકદમ શોર્ટ ટેમ્પર અને તરત શ્રાપ આપી દેતા. તો ખરેખર ક્ષમા એટલે કે ફોરગિવનેસ નો એ દેવી ક્વોલિટી ની અંદર આવે છે, એટલે કે આપણાથી જે નાના હોય એને અમુક વાર આપણે માફ કરી દેવું જોઈએ. પછી જે ધૃતિ એટલે ફોર્ટિટ્યુડ એટલે મેન્ટલ અને ઇમોશનલ સ્ટ્રેન્થ એ બતાવે છે. ડિટર્મિનેશન બેઝિકલી. શૌચમ એટલે અગેન ક્લીનલીનેસ એટલે કે શરીર, મન અને વચન બધામાંથી ક્લીનલીનેસ હોવું જોઈએ. તો જ્યાં કે ને કે જ્યાં ક્લીનલીનેસ હોય ત્યાં ભગવાનનો વાસ હોય છે. તો ઇન્ટરનલ ક્લીનિંગનેસ એટલે આપણું માઇન્ડ અને ઇન્ટેલિજન્ટ ક્લીન હોવું જોઈએ, અને બોડીલી એટલે કે આપણું શરીર સ્વચ્છ હોવું જોઈએ. એવું કહેવામાં આવે છે કે ઓરિજિનલી આપણે 3 વાર નાવાનું હતું પણ એક જ વાર ખાવાનું હતું, પણ પેલા આપણે ભણવામાં બી આવતું હતું મિસ્ટેક ઓફ નંદીભાઈ, એ 3 વાર ખાવ 1 વાર નાવ થઈ ગયું. ખરેખર એટલે જે ડિવોટીઝ હોય, જે ટેમ્પલમાં રહેતા હોય, એ લોકો ખરેખર 3 વાર દિવસમાં નાતા હોય છે. ઓકે, તો શૌચમ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. પછી અદ્રોહો એટલે ફ્રીડમ ફ્રોમ એનવી એટલે પેલું કે ને બીજાની પાસે જે છે, બરાબર, એ ખરેખર મારી પાસે મોસ્ટ એક્ઝામ્પલ જે એનવીએસ દુર્યોધન, એની પાસે બહુ બધું હતું છતાં પણ એક પાંડવોને 5 ગામ પણ છેલ્લે આપવા માટે ના પાડ્યું. સો એનવી, વી શુડ નોટ એનવી ઓફ એનીવન. જ્ઞાતિ માન્યતા એટલે કે ફ્રોમ પેશન ટુ ઓનર, રિસ્પેક્ટિંગ અધર. જ્ઞાતિ માન્યતા એટલે આપણે બીજા બધાનો માન આપવું જોઈએ. અમાનીના માન દેના કીર્તનીય સદાહરી, ચૈતન્ય મહાપ્રભુએ કીધું શિક્ષાષ્ટકમની અંદર કે આપણે માન આપવાનું, આપણે માનનો રિક્વાયરમેન્ટ આપણે એક્સપેક્ટ નહીં કરવાનું કે લોકો મને માન આપે, તો જ આપણે ભગવાનના ફંક્શન્સમાં સતત રહી શકીશું. તો
તો આ બધી જે ક્વોલિટીઝ છે 1 થી 3 શ્લોકમાં, ઓકે, ટોટલ 26 ક્વોલિટીઝ છે. તો એ 26 ક્વોલિટી આપણે જીવનની અંદર ધીરે ધીરે લાવવાની કોશિશ કરવી જોઈએ. નોટ જરૂરી નથી કે આ એક જ જન્મની અંદર આપણી બધી ક્વોલિટી આવી જાય, બટ એટલીસ્ટ આપણે શરૂઆત કરીએ, આપણે પ્રોપર એસોસિએશનમાં રહીએ, ડીઓટી એસોસિએશનમાં રહીએ, અને કોન્શિયસનેસ આપણું એકદમ એ રાખીએ મેન્ટેન, તો ડેફિનેટલી આપણે આ ક્વોલિટીઝ કલ્ટિવેટ કરી શકીએ છીએ. બરાબર. હવે દૈવી ક્વોલિટી થઈ ગઈ, તો હવે આસુરી ક્વોલિટી યુ કેન અન્ડરસ્ટેન્ડ. છતાં ભગવાને કીધું, અને આસુરી ક્વોલિટી 5 જ છે, જ્યારે દૈવી ક્વોલિટી 26 હતી. કઈ કઈ છે આપણે જોઈએ. બરાબર. દંભો દર્પો અભિમાનસ્ય ક્રોધ પારુષ્યમેવ ચ અજ્ઞાનમ ચાભિજાતસ્ય પાર્થ સંપદમાસુ. હરે કૃષ્ણ. અહીંયા અર્જુનને કહે છે, હે પાર્થ, દંભ દર્પ અભિમાન ક્રોધ અને કઠોરતા તથા અજ્ઞાન એ આસુરી પ્રકૃતિ વાળા મનુષ્યોના ગુણ છે. તો આ 5 ક્વોલિટીઝ છે, પરંતુ 5 માંથી એક બી હોય ને તમને અસુર બનાવી દે માણસ. બરાબર. તો આપણે બહુ બધા એક્ઝામ્પલ્સ છે. અહીંયા ગાડી દુર્યોધનનો એ ફોટો બતાવે છે, પછી અહીંયા ગાડી રાવણ છે. બરાબર. તો કોઈ સમજાવી શકે દંભ દર્પ અને અભિમાન એ 3માં શું ફરક હોય? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અનમ્યુટ કરી દર્પનું તો ખબર નથી. દંભ એટલે દેખાવ થાય. પછી શું કીધું પ્રભુ? દંભ દર્પ અને અભિમાન બધું નજીક નજીક જ લાગે, પણ થોડો થોડો ડિફરન્સ છે. અભિમાન એટલે ગર્વ જેવું થાય, કોઈ વસ્તુનું અભિમાન છે, અને રૂપનું છે, કે એની ચાલ ચલગત છે, કે વાણીમાં અભિમાન છે, કે પછી એ રીતે. અને પેલું બીજું દંભ કીધું ને, દેખાવ. કોઈ એમ સારો વ્યક્તિ હોવાનો દેખાવ કરે, પણ એ સારો ન હોઈ શકે, સારો હોઈ શકે. સારો હોવાનો દંભ કરે એમ કહે છે ને આપણે ગુજરાતી ભાષા. બીજું કોઈ દર્પનું ખબર નથી પ્રભુ. શેનું? દર્પ જે કીધું ને તમે, દર્પનું ખબર નથી મને. બીજું કોઈ કહી શકે? હરે કૃષ્ણ. સ્વભક્તિ શ્રી દેવી દાસી છે, જતા રહ્યા. ચાલો હું કહીશું કે દંભ એટલે શું? દંભ એટલે બેઝિકલી પ્રાઇડ. બરાબર. પ્રાઇડ એટલે બધાનો ગુજરાતી મિનિંગ તો સેમ જ થાય છે, એમ અભિમાન, પ્રાઇડ. પણ એનો એક્ઝેક્ટ મિનિંગ એવું છે કે વોન્ટ ટુ મેક શો ઓફ રિલીઝ. એટલે અમુક લોકો દંભી હોય ને, એટલે આપણે ચોથા અધ્યાયમાં, ત્રીજા અધ્યાયમાં હતું ને, કે ખરેખર એવું કે હું ત્યાગી છું, હું સંન્યાસી છું, પરંતુ એની જે માનની અંદર બધું સેન્સ ગ્રેટિફિકેશન ચાલતું હોય. બરાબર. સો એવું શો કરે કે એ રિલીજીયસ છે, પરંતુ ખરેખર એ સિનફુલ હોય. ધેટ ઇઝ કોલ્ડ દંભ. આપણે કહે ને હાવ દંભી છે. બરાબર. તો ક્લિયર થઈ ગયું. આ દંભી. દંભી એટલે શું? કે સોમેનશીપ રાખે કે ભાઈ હું ડિવોટી છું, પણ ખરેખર એ પાપી હોય. બરાબર. ઓકે. તો ધેટ ઇઝ કોલ્ડ દંભ. ઇવન એમાં આપણે રાવણ બી કહી શકીએ કે એમ બ્રાહ્મણ તરીકે આવે ને પછી એના માનમાં શું હતું કે સીતાજીનું અપહરણ કરવાનું. સો ધેટ ઇઝ કોલ્ડ દંભ. હોય કઈ ડિફરન્ટ અને બતાવે ડિફરન્ટ. ઓકે. પછી દર્પ. દર્પ એટલે એરોગન્સ કહેવાય. આપણે ઇંગ્લિશમાં એને એરોગન્સ કહીએ છીએ. તો પ્રાઇડ ઇન વન્સ હેલ્થ અને એજ્યુકેશન. આપણે કુંતી સ્તુતિમાં પણ કહીએ છીએ ને કે જેને પોતાનું રૂપનું, જેને પોતાના જન્મનું, જન્મેશ્વર્ય શ્રુતમ શ્રીવી, આ 4 જેની પાસે હોય ને તે ભગવાન પાસે ખરેખર જવા ઇટ્સ વેરી ડિફિકલ્ટ. આ 4 જેની પાસે નહીં હોય ને તે ભગવાનને ઇઝીલી જઈ શકે. પરંતુ આ કુંતી સ્તુતિનો વન ઓફ ધ શ્લોક છે. બરાબર. તો પ્રાઇડ એટલે મને માણસ પાસે બહુ પૈસા હોય તો એને એક અભિમાન હોય, પછી અથવા તો એની પાસે બહુ ભણેલો હોય, અથવા તો બહુ સ્વરૂપમાન હોય, તો એ અભિમાની. પરંતુ એને ખબર નથી કે ભગવાનની પાસે આ 6 ઐશ્વર્ય એકદમ અનલિમિટેડ છે. તો એની સામે ઇટ્સ કશું નથી. તો આ થયું દર્પ. અને અભિમાન એટલે શું? કે ડિઝાયર ટુ બી વર્શિપ બાય અધર. એટલે કે મારી પૂજા મારું બધાએ માનવું જોઈએ, કે મને બધાએ રિસ્પેક્ટ આપવું જોઈએ, કે મારે, અથવા તો અમુક જે હોય ને કે બધાએ મને વર્શિપ કરવો જોઈએ. તો જેવું કે રાવણ છે, હિરણ્યકશિપ છે, એ લોકોને શું હતું કે વિષ્ણુ જેવું કશું નથી, બધાએ મારી પૂજા કરવી જોઈએ. સો ધેટ ઇઝ કોલ્ડ અભિમાન. બરાબર. તો આ દંભ દર્પ અને અભિમાન વસ્તુ આપણને બહારથી એમ સેમ જ લાગે, પરંતુ આ માઇન્યુટ ડિફરન્સ છે અમારે. તો આપણે અન્ડરસ્ટેન્ડ કરવું જરૂરી છે. ઓકે પ્રભુ, ક્લિયર? તો આપણે વિથ એક્ઝામ્પલ આપણે સમજીએ તો બરાબર, કે જે મતલબ પાપી હોય પરંતુ દેખાવો એવું કરે કે બહુ સંત, સાધુ સંત છે, એવું, તો એ દંભ કહેવાય. અને દર્પ એટલે જેને આ ઐશ્વર્યનું અભિમાન હોય, કે પ્રાઇડ ઇન વન્સ, કે ભાઈ મારી પાસે બહુ પૈસા છે, કે મારી પાસે બહુ એજ્યુકેશન છે, એટલે હું પીએચડી છું, અને બીજાને હું નિગ્લેક્ટ, જે ઓછું ભણેલો એને એકદમ મિસબિહેવ કરે. સો ધેટ ઇઝ દર્પ. અને અભિમાન એટલે
એવી આશા રાખે કે બધાએ મારી પૂજા કરવી જોઈએ. ઓકે, અને પછી જે આવે છે ક્રોધ. ક્રોધ તો બધાને ખબર જ છે, બરાબર. બધા જે આપણે આ બધા નોર્મલી ડે ટુ ડે લાઈફમાં પણ ક્રોધ કરતા જ હોય છે. અને કઠોરતા. કઠોરતા એટલે અમુક વાર માણસો એવા વર્ડ્સ બોલી દેતા હોય ને કે આખી લાઈફ ટાઈમ કોઈને મતલબ ખૂચે એમ. ખરેખર વી હેવ ટુ બી વેરી કેરફુલ. એટલે કઠોર બી ના હોવો જોઈએ, એટલે મૃદુ હોવો જોઈએ, સોફ્ટ હોવો જોઈએ, એટલે હાર્ડ હાર્ટેડ ના હોવો જોઈએ. અને બીજું અને લાસ્ટ જે છે અજ્ઞાન, કે જે અજ્ઞાન છે ડેફિનેટલી કોઈને જે જ્ઞાન જ ના હોય, શાસ્ત્રોનું જ્ઞાન ના હોય, તો એનું વર્તન કેવું હોવું જોઈએ? એ હશે તો એ આસુરી, એટલે કે નહીં કરવાનું કામ કરશે. ડૂઝ અને ડોન્ટ છે એને ખબર નથી, બરાબર, તો એ અજ્ઞાની કહેવાય. અને એ આ 5 જે ક્વોલિટીઝ છે, ક્વોલિટીઝ નહીં કહેવાય, પરંતુ એ ઓપોઝિટ ઓફ ક્વોલિટી, તો એ આસુરી પ્રકૃતિ વાળાના ગુણો છે. જો અહીંયા ગાડી એક્ઝામ્પલ્સ આપ્યા છે, બરાબર. આ જે આસુરી એટલે જે અમુક જે આ રીતે ટેરરિસ્ટ એક્ટિવિટીઝ કરતા હોય તો એ, એટલે મતલબ બીજાને તકલીફ કેવી રીતે આપવાનું એ કરતા હોય છે. તો આપણામાં દૈવી ગુણનો વિકાસ કેવી રીતે કરવો અને આપણામાં રાક્ષસને કેવી રીતે હરાવવો, ઇટ ઇઝ નાઉ વેરી ક્લિયર. આપણને પહેલા તો વસ્તુ ખબર હોવી જોઈએ કે આને આ વસ્તુ દૈવિકમાં આવે, આ વસ્તુ આસુરી એમાં આવે. અને વન્સ વી નો, ધેન ડેફિનેટલી આપણે હ્યુમન છે, આપણી ઇન્ટેલિજન્સ ભગવાને આપી છે, બરાબર. તો એનો ઉપયોગ કરીને આપણે શું કરવું, શું નહીં કરીએ, અને આપણે ડેફિનેટલી આપણે આ વિકાસ કેવી રીતે કરીએ, તો મેઇન વસ્તુ છે એસોસિએશન. આપણું એસોસિએશન કેવું છે એનાથી આ બહુ ઇમ્પોર્ટન્ટ છે. કે પાપીમાં પાપી માણસ પણ જો સારા એસોસિએશનમાં આવે તો હી કેન બી અ ગ્રેટ ડિવોટી. આપણે ઉદાહરણ તરીકે આપણે જોઈએ કે શિલા પ્રભુપાદે જે મિશન શરૂ કર્યું ઇસ્કોનનું, એ ક્યાંથી શરૂ કર્યું? યુએસ થી. ત્યાં આગળ એ જે એમને ત્યાં એમને સાંભળવા જે આવતા હતા બધા હિપીઝ હતા. હિપીઝ એટલે બધા ઓલ ટાઈપ્સ ઓફ બધું જ, મતલબ એડિક્શન બધું હતું એ લોકોની. પણ છતાં પણ એમાંના જ લોકો કેટલા બધા એમણે આખું લાઈફ પછી શિલા પ્રભુપાદના મિશનમાં આપી દીધું. અને પછી they become, they transform their life. એમનું જીવન આખું બદલી નાખ્યું, બરાબર. અને રાક્ષસ તો આપણને ખબર જ છે કે બ્રાહ્મણમાં જન્મ થયો છતાં પણ આપણા કર્મોને એ હોય, તો ઇવન રાવણ ઓલસો બ્રાહ્મણ હતો, પરંતુ એ ડેમોનિક કેટેગરી હતી. તો ઇરરિસ્પેક્ટિવ ઓફ જન્મ, મેઇન વસ્તુ એસોસિએશન, અને તમે શેને ફોલો કરો છો એનાથી. તો સારું સફરજન અને ખરાબ સફરજન, સડેલું સફરજન, એવી રીતે આપણે જોયું કચરામાંની ટોપલીનું જાસ્મીન ફૂલ અને છોડ ઉપર હોય ત્યારે જાસ્મીન. આટલો ડિફરન્સ હોય છે દૈવી અને ડેમોનિક કેટેગરીની અંદર. તો કુશળતાપૂર્વક તમારી સંગત પસંદ કરો. સો વેર વી આર એસોસિએટિંગ, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. કોના જોડે આપણે, ઇવન આપણે 24 કલાક ધારો કે ટીવી અને વિડીયો ગેમ અને એમાં જ હોય, તો વી આર એસોસિએટિંગ વિથ ધેમ. તો એ પ્રમાણે આપણું બિહેવિયર એવું થતું છે. અહીંયા 2 એક્ઝામ્પલ આપ્યા છે. આ બંને પેલા ભાઈ બહેન, બે છોકરા છોકરીઓ છે નાના, એ લોકો એમનું એસોસિએશન મીડિયા અથવા તો પેલું એ જગ્યાએ, બરાબર, ગેમ્સ, તો એમનું વર્તન કેવું હોય. અને એની બાજુમાં જો બંને ડીઓટીસ બચ્ચાઓ છે, તો કેટલા સરસ સ્માઇલિંગ, અહીંયા આગળ એકદમ. સો ધીસ ઇઝ ધ ડિફરન્સ. ઓકે, એટલે આપણું એસોસિએશન થી આપણે બહુ બધું ચેન્જ કરી શકીએ. શુદ્ધિકરણની પ્રક્રિયા એટલે શું કે ભક્તિમય સેવાઓ, કે આપણી બધી ઇન્દ્રિયોને આપણે ભગવાનના સેવામાં લગાવી દઈએ, જેવું કે જપ, શ્રવણ, શાસ્ત્રો, પ્રસાદ નો સન્માન વગેરે. તો આ બધી વસ્તુ કેવું, નાનપણથી પેલું જયારે કુમળું ઝાડ હોય ને, એને આપણે જેવું આડીએ એવું વળી શકે, બરાબર. ઇટ્સ ઇઝી. એવું નથી કે મોટા થાય પછી નહીં થાય, બટ નાના બચ્ચાઓને આપણે અને એ કોની પાસેથી શીખશે? એઝ અ પેરેન્ટ પાસેથી શીખશે. જો આપણે આ રીતે કરીશું તો છોકરાઓ નાના હોય તો આપણું જોઈને એ લોકો બી માળા કરતા થાય. પણ આપણે જ માળા નહીં કરીને આપણે છોકરાઓને કે ના, તમારે જવાનું છે, ઇસ્કોનમાં જવાનું છે, માળા કરવાની, તો ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ, નોટ પોસિબલ, યુ કેન સે. તો બરાબર. અને આપણે જો ભગવાનને આ રીતે સેવા કરીશું, કોઈ પણ આપણે લાવીએ પહેલા ભગવાનને ઓફર કરીને પછી આપણે જમતા પહેલા કે આપણે જે પ્રસાદ ઓનર કરતા પહેલા ભગવાનને, તો આ બધી વસ્તુઓ છોકરાઓ જોતા હોય છે. અને પછી એ લોકો પણ ડેફિનેટલી ઉપાડી લે કે હા, કઈ બી વસ્તુ નવું લાવ્યા, પહેલા ભગવાનને ઓફર કરો, ભગવાનના આશીર્વાદ લો, પછી ટ્રાય ટુ યુઝ ફોર ધેર ઓન પર્પઝ. ઓલવેઝ ફાઇટિંગ ચાલતી હોય છે દેવી અને દેવો અને દાનવ, એ વર્ષોથી ચાલતી આવેલી છે, બરાબર. આપણે ખબર છે સૂરો અને અસુરો વચ્ચે કાયમ ફાઇટિંગ ચાલતી જ હોય છે. પરંતુ એ લોકો
જ્યારે કોઈ હાયર પર્પઝ હોય ત્યારે એ લોકોએ ભગવાન આપણે બંનેની સ્ટ્રેન્થ ઉપયોગ કરીને આપણે ખબર છે પેલું સમુદ્ર મંથન કરવાનું હતું, બરાબર? એમાંથી બધી ગ્રેટ પર્પઝ માટે તો ભગવાન ઓનલી એ લોકોને પછી કે હા તમે બંને યુટિલાઇઝ કરો તમારી સ્ટ્રેન્થનો. પણ ઇન્સ્ટેડ ઓફ ફાઇટિંગ અગર એ લોકો જો કોઓર્ડિનેટ કરો તો ડેફિનેટલી સારું રિઝલ્ટ લાવી શકે. હવે મેઇન વસ્તુ હવે એ આવે છે કે આ ડિમોનિક ક્વોલિટીઝ સાંભળ્યા પછી, બરાબર, એમાં બધું કીધું હતું તો અર્જુનને એમ થાય કે હું તો યુદ્ધ કરું છું આના માટે, તો હું ખરેખર મારી પોઝિશન કઈ છે, મને તો હું તો ડિમોનિક કેટેગરીમાં નથી ને. કારણ અર્જુનને ડાઉટ છે એટલે એના માટે પછી ભગવાને થોડું ક્લેરિટી આપવા માટે કીધું છે કે દિવ્ય ગુણો મોક્ષ તરફ લઈ જનારા હોય છે અને આસુરી ગુણો બંધનકારક હોય છે. હે પાંડુ પુત્ર તું ચિંતા કરીશ નહીં, કારણ કે તું દિવ્ય ગુણ સાથે જ જન્મેલો છે. એટલે અહીંયા ભગવાન એને હોપ એટલે એને કન્ફ્યુઝન મનમાં થોડું ફમ્બલિંગ થાય એ પહેલા જ ભગવાન એને કહી દે કે તું ચિંતા નહીં કર, તું ઓલરેડી બાય બર્થ દિવ્ય ગુણ સાથે જન્મેલો છે. અને અહીંયા એ પણ કીધું કે દિવ્ય ગુણો મોક્ષ તરફ લઈ જાય છે, બરાબર? આપણે જે દિવ્ય જે સારો ગુણો હોય તો જે કે ને ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, તો મોક્ષ ઇઝ આપણો અલ્ટિમેટ. તો દિવ્ય ગુણો જેટલા એની અંદર વધારે હશે તો એ લિબરેશન એટલે કે મોક્ષ તરફ લઈ જશે. પરંતુ જે ભક્ત હોય તો ખરેખર એ લોકો તો મોક્ષમાં પણ ઇન્ટરેસ્ટેડ નહીં હોય, એ લોકોને ભગવાનની સેવા જન્મ કરવાનો ઇન્ટરેસ્ટ હોય છે. તો દિવ્ય ગુણ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને ભગવાન અર્જુનને કહે છે કે ડોન્ટ વરી, યુ આર ક્ષત્રિય વિથ દિવ્ય ગુણ. તો ભક્તિ જીવન ક્યારે શરૂ કરવું જોઈએ? તો જો અહીંયા બાય બર્થ થી લઈને અહીંયા બુઢાપો આખું જે સાયકલ જે ધીરે ધીરે જે ટ્રાન્સફોર્મેશન સાયકલ જે છે એ બતાવી છે. તો અહીંયા આપણને ખબર છે બહુ બધા એક્ઝામ્પલ છે કે, અને ધ્રુવ મહારાજે તો કીધું બી છે એમને જે પ્રેયર્સ છે એમાં કીધેલું કે જેટલું જલ્દી તમે ભગવાનને એટલે ભક્તિ જીવન શરૂ કરે એટલું ઈઝી. અને ભગવાને ધ્રુવ મહારાજે 5 વર્ષની ઉંમરે શરૂઆત કરેલી. ધ્રુવ મહારાજ છે, પ્રહલાદ મહારાજ છે, એ બધા. ઓકે, સો અને ઇવન પ્રહલાદ મહારાજે તો જન્મ પહેલા જ એમને એ જે સ્ટોરી અગેન આપણને ખબર છે કે જયારે એની મમ્મી જે કયાધુ હતી એને આ દેવતાઓ પકડી લઈ આવેલા, બરાબર, કે આ તો હિરણ્યકશિપુની વાઇફ છે, તો એનું જે આ બચ્ચું આવવાનું છે તે તો પેલો એક જ આટલો મોટો રાક્ષસ છે, તો એનું જે આ બાળક આવશે તે પણ બીજું રાક્ષસ આવે છે, એને આપણે મારી કાઢીએ. તો તે વખતે મારી કાઢવાના હતા એટલે એને પકડીને લઈ આવે ત્યારે નારદ મુનિ ત્યાં તરત અપિયર થયા. એને કીધું નહીં નહીં નહીં, આ તો બહુ ગ્રેટ ડિયોટી તરીકે આવવાના છે, એને ડોન્ટ કિલ હિમ. અને પછી આપણે ખબર છે કે કયાધુ જયારે પ્રહલાદ મહારાજ એમના પેટમાં હતા ત્યારે નારદ મુનિએ એમને એમના આશ્રમમાં રાખેલા અને એમને શાસ્ત્રોનું જ્ઞાન આપેલું. તો એ જયારે પેટમાં હતા ત્યારથી જ એમને પ્રહલાદ મહારાજે શરૂઆત કરેલી શેની? ભક્તિ જીવનની. અને એમના ગુરુ કોણ હતા? નારદ મુનિ. જેવી રીતે બીજું એક્ઝામ્પલ આપણને ખબર છે અભિમન્યુને જે નોલેજ મળેલું હતું, બરાબર, કોઠામાં ફાઇટિંગ કરવાનું ક્ષત્રિયનું, તો એ જયારે એના પેટમાં હતા અને મમ્મીના પેટમાં હતા ત્યારે જ અર્જુને એમને ટ્રેનિંગ આપેલી. અને એને ખબર છે કે 6 કોઠા એ પાર કરેલો, પણ 7મા કોઠા વખતે એની મમ્મી એની આંખ લાગી ગઈ એટલે ઊંઘી ગયા હતા, એટલે એને હાઉ ટુ કમ આઉટ એ નોલેજ એને નતું. સો ઇન શોર્ટ આ 2-3 એક્ઝામ્પલ એટલા માટે આપે કે જેટલું જલ્દી આપણે ભક્તિ જીવનની પણ શરૂઆત કરીએ એટલું ઈઝી છે. કારણ પછી જેમ જેમ મોટા થઈશું ત્યાર પછી આપણી પ્રાયોરિટીઝ ડિફરન્ટ થઈ જશે, બરાબર. પછી જેવું હવે 25 વર્ષ કે 20 વર્ષ પછી કે હવે મારે નોકરી કરવી છે, લગ્ન કરવા છે, આ કરવા છે. પછી જેમ જેમ ધીરે ધીરે બુઢાપો આવે ત્યાર પછી રિસ્પોન્સિબિલિટી આવે, મતલબ બાળકો થઈ જાય એની રિસ્પોન્સિબિલિટી આવે. અને પછી જયારે લોકો મોસ્ટ ઓફ ધ લોકો એવું કહેતા હોય છે કે ભક્તિ જીવન આપણે રિટાયરમેન્ટ પછી કરવું જોઈએ, રિટાયર થયા પછી. તો રિટાયર થયા પછી તો આપણે ડિપેન્ડન્ટ થઈ જઈશું, સોર્સ ઓફ ઇન્કમ ના રહેશે, આપણી ઇન્દ્રિયો એટલી પાવરફુલ ના રહેશે, આપણે કશે હાલવા ચાલવા માટે આપણે ડિપેન્ડન્ટ થઈ જઈશું, કે અથવા આપણે આંખે નંબર આવી જશે, બરાબર. તો સો મેની કન્સ્ટ્રેન્ટ. તો એટલા માટે કહે ને કે એઝ અર્લી એઝ પોસિબલ ભગવાનની ભક્તિ શરૂ કરવી જોઈએ. તો આ લાઈફ સાયકલ છે. લાઈફ સાયકલમાં જે લોકો આસુરી હોય છે તેઓ જાણતા નથી કે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. તેઓમાં નથી પવિત્રતા, નથી ઉચિત આચરણ, કે નથી સત્ય જોવા મળતું. સો જે હવે બેઝિકલી વધારે આ ડિસ્ક્રિપ્શન આસુરી કેટેગરીના લોકોમાં કેવું હોય છે એના વિશે જ કરે છે, કે મેઇન વસ્તુ દે ડોન્ટ નો શું કરવું અને શું ન કરવું, બરાબર. તો એ આસુર તરીકે પછી એ લોકો વર્તન કરતા હોય અને એને એ ખબર નથી એટલે પછી એ પવિત્રતા બી જાળવતો નથી, એનું બિહેવિયર, એનું આચરણ બી ઉચિત હોતું નથી, કે સત્ય એટલે જે ટ્રુથ છે પણ એ ફોલો કરતો નથી.
તેઓ કહે છે કે પછી એનું બીજું આગળ પછી જસ્ટિફિકેશન એ રીતે આપતા હોય છે કે તેઓ કહે છે કે આ જગત મિથ્યા છે, તેનો કોઈ આધાર નથી, તેનું કોઈ નિયમન કરનાર કોઈ ભગવાન નથી. તેમનું કહેવું એવું છે કે તે કામેચ્છાથી ઉત્પન્ન થયેલું અને કામ સિવાય તેનું બીજું કોઈ કારણ નથી. એટલે આપણે જે કહીએ ને કે એને જે શાસ્ત્રોનું નોલેજ જ ના હોય, બરાબર, બ્રહ્મ સંહિતાની અંદર કીધું છે કે ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિ ગોવિંદ સર્વ કારણ કારણ. તો આ વસ્તુ ક્યારે ખબર પડે કે જયારે ડિવોટી એસોસિએશન કે જયારે આપણે શાસ્ત્રોનું રીડિંગ કરીએ તો. પરંતુ જે અસુર હોય, જે આમાં ના હોય, તો એ તો આ શાસ્ત્રો દૂર દૂર હોય, તો એને એ નોલેજ હોવાનું જ નથી. એટલે પછી એ આર્ગ્યુમેન્ટ એવી કરે કે આવું બધું કોણે કીધું, કોઈ ભગવાન હોતું નથી, આ બધું ઓટોમેટિક બધું ચાલ્યા રાખે, બરાબર, આ તો નિયમન કરનાર કોઈ ભગવાન જેવું નથી. અને તેમનું કહેવું છે કે આ બધું કેવું કે આ બધું કામેચ્છાથી ઉત્પન્ન થયેલું છે. કે આપણે કેવી રીતે આવ્યા, તો કે હુ ઇઝ ફાધર, હુ ઇઝ મધર, એ લોકો એ આ રીતે કામેચ્છાથી એ માને અને આપણે આવ્યા. પરંતુ એવરીથિંગ ઇઝ પ્લાન, એવરીથિંગ બધાને કર્મોના ફળ પ્રમાણે આપણે આવવું પડે છે. તો આ વસ્તુ અને આવા નિષ્કર્ષોને અનુસરનારા, એટલે જે આવી રીતે જે જસ્ટિફિકેશન આપતા હોય એવા આત્મજ્ઞાન ગુમાવી દીધેલા, એટલે કે આત્મજ્ઞાન એટલે રિયલાઇઝ સોલ એ લોકો નથી, એ લોકોને શું ઓરિજિનલ જ્ઞાન છે એ પણ નથી ખબર. તો એવા બુદ્ધિહીન આસુર લોકો એવા અહિતકર અને ભયાવહ કાર્યોમાં પરવાયેલા રહે છે કે જે જગતનો વિનાશ માટે હોય છે. તો પછી બેઝિકલી જે આવા લોકો જે હોય તે લોકોના કર્મ બી, એ લોકોના કાર્યો કેવા હોય, કર્મો કેવા હોય, તે લોકોના કાર્ય પછી આવા ઉગ્ર કર્મ જ હોય છે, બરાબર. એ લોકો મોસ્ટલી બધાને તકલીફ આપતા હોય. ઓકે, તો ઉગ્ર કર્મ કહેવાય. આજે આપણે ફેક્ટરી જે 24 કલાક ચાલતી હોય, બરાબર, અને સેન્સ ગ્રેટિફિકેશન, બસ કામ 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 કરતા રહો, અને ઓનલી ફોર ધ સેન્સ ગ્રેટિફિકેશન. પેલું કહે ને ઇકોનોમિક ડેવલપમેન્ટ ખરેખર તો શું હોય, જેટલી તમારી ઇકોનોમિક ડેવલપમેન્ટ થતી હોય એટલી તમારે મટીરિયલ ગ્રોથ જેટલો હોય એટલું તમારે સ્પિરિચ્યુઅલ થી દૂર જતા હોય છે. હવે ખરેખર આપણને ખબર છે કે રાત્રે જે છે ઊંઘવું હોય, પણ એની જગ્યાએ હવે me also I am doing now night shift કરું છું. Why? Because we are the part of this one. તો આવું છે. પછી મિથ્યા અહંકાર, બળ, દર્પ, કામ તથા ક્રોધથી મોહિત થઈને આસુરી મનુષ્ય પોતાના શરીરમાં અને બીજાઓના શરીરમાં સ્થિત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની ઈર્ષા કરે છે અને વાસ્તવિક ધર્મની નિંદા કરે છે. તો અહીંયા આગળ એક્ઝામ્પલ જો કોનું આપ્યું છે, આ કોણ છે? શિશુપાલ, બરાબર. શિશુપાલ અને એકદમ દ્વેષ કરતા હતા ભગવાનથી, બરાબર. અને જયારે પર્ટિક્યુલરલી જયારે એને પાછું આશીર્વાદ પેલું વચન આપેલું કે તું 100 ગુના માફ, તારા 100 ગુના થાય ત્યાં સુધી માફ કર્યું, કે 100 ગુનાથી જેવું તારો ઉપર થાય ત્યાર પછી હું તને માફ નહીં કરીશ. એટલે એ પણ બહુ એવો સ્માર્ટ હતો ને કે દર વખતે જયારે બી ભગવાન મળે ત્યારે એને એક બી એવો મોકો છોડે નહીં કે એને ઇન્સલ્ટ કરે, કે એને મતલબ ગમે તેમ બોલે, ગાળો આપે. તો જયારે જયારે ભગવાનને જે મેઇન ગેસ્ટ તરીકે ડેબ્યુટ કરે છે પાંડવો, ત્યારે તો હદ થઈ ગઈ. ત્યારે પછી એને શિશુપાલે ગાળો દેવાનું ચાલુ કર્યું કે ના તમે બીજો કોઈ મળ્યો નહીં તમને, આને મેઇન ચીફ ગેસ્ટ બનાવ્યો આ રીતે. અને પછી બધું કહેવાનું ચાલુ કર્યું અને પછી બધા ઓફેન્સીસ ગણવાના ચાલુ કર્યા. જેવા 100 ઓફેન્સ થયા એટલે પછી ભગવાને સુદર્શન ચક્ર એ કરીને એનું મુંડી કાપી નાખી, બરાબર. તો આપણે આ ખબર છે. તો ઇન શોર્ટ એટલે ભગવાનની પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની ઈર્ષા જે લોકો કરતા હોય છે, અને બહુ બધા લોકો આવા એક્ઝામ્પલ છે કે પરમેશ્વરની ઈર્ષા કરે તો અને વાસ્તવિક ધર્મ જે છે એની નિંદા કરતા હોય છે. તો આ બધા અસુરી કેટેગરીના લોકો હોય છે. હે કુંતી પુત્ર, આવા મનુષ્ય આસુરી યોનિમાં વારંવાર જન્મ ગ્રહણ કરીને ક્યારેય મારા સુધી પહોંચી શકતા નથી. તેઓ ક્રમશઃ અત્યંત અધમ જીવનની ગતિને પામે છે. તો આ ભગવાને વેરી ક્લિયર કીધું છે કે જો તમારે મારી પાસે આવવું હોય તો સ્લોલી તમારે અપગ્રેડ થવું પડશે. અને જો ના થતા હોય તો પછી ભગવાન એટલે એ જ કે આ પેલી સાયકલ, જેવું પેલું આપણે દલદલમાં કેવું હોય, દલદલમાં જે માણસ ફસાય તો એ જેટલો પ્રયત્ન કરે ને એટલો એ અંદર ફસાતો જાય. એવી રીતે જેવો માણસ આસુરી હોય, બરાબર, તો અસુરી માણસને અહીંયા ભગવાન એ જ કહે છે કે એને હું વારંવાર અંદર જ જે જન્મ જે એને થતા એને ક્રમશઃ અત્યંત અધમ જીવનની ગતિને એ પામે છે, બરાબર. એટલે એ ભગવાન એને
એના પાસે આવવા નહીં દે. જો એ ઓનેસ્ટલી સરેન્ડર ના થાય અને જો એ ડિસાઈડ ના કરે તો. બાકી નો ડાઉટ એનો અર્થ એવો નથી કે ભગવાન એને એ નથી કરતા, ઈચ્છતા નથી, પરંતુ એના માટે એને પ્રયત્ન રિયલાઇઝ એને રિક્વાયરમેન્ટ લાગતી જ નથી. તો એવા લોકોને ભગવાન એવું કહે છે કે એને હું મારા સુધી આવવા દેતો નથી અને એ લોકો ક્રમશઃ અધમ જીવનની ગતિ પામે છે. પછી આજે 3 ગેટ જે કીધા ને, 3 ગેટ્સ ઓફ ધ હેલ, નરકના 3 દ્વાર કયા ગયા છે? લસ્ટ, ગ્રીડ અને એંગર. તો ત્રિવિધમ નરકસ્યેદમ દ્વારમ નાશન આત્મનઃ કામ ક્રોધસ તથા લોભ તસ્માદ તરત ત્યજેત. એટલે કે તરત આ 3 જે છે નરકના 3 દ્વાર છે, કામ, ક્રોધ અને લોભ. દરેક સાણા મનુષ્ય તેમનો ત્યાગ કરવો જોઈએ. એ શું કરે? આપણા સોલ ને ડિગ્રેડેશન કરે, એટલે આપણે આત્માનું પતન કરતા હોય છે, બરાબર? એટલા માટે એને છોડી દેવું જોઈએ. આ તો સમજવું વેરી સિમ્પલ છે કે આપણે લસ્ટ જેટલો હોય, બરાબર, તો આપણે પછી આ બંધનની અંદર જ રહીશું અને આપણે ક્યારેય વી વિલ નોટ ગો અપ ટુ લોર્ડ. અને ગ્રીડ એટલે કે લોભ. કારણ કે તમે મેક્સિમમ ટાઈમ પછી એ અચીવ કરવામાં જ આપો. લોભ શેનો લોભ છે? લોલિયમ જે કહે ને, આપણે કમ્પેર બી કરેલું હતું કે ભગવાનનું એ અચીવ કરવા માટે લોલ્ય ના હોવું જોઈએ, બરાબર, પરંતુ આ મટીરિયલ થિંગ્સ માટે એ ગ્રીડ કહેવાય. અને એંગર એટલે કે ગુસ્સો. આપણે જોયું સેકન્ડ ચેપ્ટર ની અંદર જોયું ને, આ બધી વસ્તુ ગુસ્સો માણસ કરે તો એનું બુદ્ધિ એટલે ડિસાઈડ નહીં કરી શકે કયું સારું છે ને કયું ખોટું, અને ફાઇનલી એ પછી ફોલ ડાઉન થાય અને એનો નાશ થાય. તો આ ત્રણેય વસ્તુ આપણે લસ્ટ ને લવમાં કન્વર્ટ કરવો જોઈએ. ગ્રીડ ને આપણે કહે ને ત્યાગ એટલે કે ભગવાનના એના માટે લગાવવો જોઈએ, બરાબર. અને ક્રોધને આપણે જે રીતે હનુમાનજીએ ક્રોધને ભગવાનની પ્લેઝર માટે લગાવેલો હોય, બરાબર. એ વસ્તુ ક્રોધ જ હતી, પરંતુ એને શેના ભગવાનને પ્લેઝર એટલે કે લંકાના દહન અને એને જે ભગવાનનું જે ટાર્ગેટ હતું એ હતું, બરાબર. એના કાર્યની અંદર એને, કારણ કે એ સીતા માતાનું અપહરણ કરેલું એને રાવણે, બરાબર. તો એની અગેન્સ્ટ એને એંગર દાખવેલો હતો. સેમ વે આપણે આ ત્રણેય વસ્તુને આપણે કેવી રીતે સ્પિરિચ્યુઅલાઇઝ કરી શકીએ? સો ધેટ વી હેવ ટુ લર્ન ફ્રોમ ધ શાસ્ત્ર ને સ્પિરિચ્યુઅલ માસ્ટર્સ અથવા ડિવોટીઝ એસોસિએશન, બરાબર. અહીંયા બીજું એક્ઝામ્પલ જો અહીંયા વાસનાનું જે એક્ઝામ્પલ આવ્યું, બરાબર, કે દ્રૌપદી તરફ જે એનવી અને જે મતલબ એ હતું, એટલે એઝ અ પ્લાનિંગ ઓફ આ પાંડવોનું બધું હરી લીધું. દ્રૌપદીને હારી ગયા પછી બધા બહુ બધા એ કરેલી કે ડોન્ટ ડુ લાઈક ધીસ, બધા ના પાડી, છતાં પણ આ લોકો જે દુર્યોધનની ટીમ જે હતી એમણે જે કૃત્ય કર્યું હતું, બરાબર, એવરીવન નોઝ. અને પછી એન્ડ રિઝલ્ટ પણ એટલા માટે એટલા ભગવાન કૃષ્ણએ પછી, અને એનું જે પનિશમેન્ટ હતું એ નોટ ઓનલી દુર્યોધન અને એની ટીમ, પરંતુ તે વખતે જે શાંત રહ્યા હતા, જે ભીષ્મ પિતામહ, બરાબર, એમની પાસે બી પાવર હતો કે બધું કંટ્રોલ કરી શકતા. દ્રોણાચાર્ય એ પણ એટલા જ પાવરફુલ હતા, છતાં બી બીકોઝ ઓફ સમ XYZ રીઝન એ લોકોએ પણ મુક્ત સહમતિ આપી હતી, અને એમને એ જ રીઝનને લીધે એમનું આખું જીવન એકદમ એ હતું, છતાં પણ એમને દે હેવ ટુ ગેટ પનિશ્ડ ફ્રોમ ભગવાન કૃષ્ણ. તો બેઝિકલી આપણે પેલું જે કહે ને, ડાયરેક્ટલી અથવા ઇનડાયરેક્ટલી આપણે ઇન્વોલ્વ થતા હોય તો પણ આપણને ભોગવવું જ પડે છે એનું કર્મ. પછી બીજું એટલે આ એ પાંડવ પ્રત્યેનો ગુસ્સો હતો ને, આ ભીમ અને કોણ છે? દુર્યોધન, બરાબર. ગુસ્સો છે, એનવી છે, વાસના છે, એટલે એટલા માટે કે છે આ બધા નર્કના દ્વાર છે કે જેનાથી તમારું આત્માનું પતન થઈ શકે, બરાબર. હસ્તિનાપુરના રાજ્ય તરફ લોભ, ધીસ ઇઝ લોભ. એટલે આ ત્રણેય થઈ ગયા નર્કના દ્વાર, એટલીસ્ટ ફોર કૌરવો માટે, કારણ કે એમને ત્રણેય તરફ જે એમનું જે પર્સપેક્ટિવ હતું એ આ હતું, બરાબર, કે કેવી રીતે આ લોકોની પાસે છે મારી પાસે આ, બસ એ લોકો એ જ પ્લાન કરતા હતા કે દ્વેષ, ઈર્ષા, લોભ ને લસ્ટ. તો મનુષ્યની 4 ખામીઓ કઈ કઈ છે? હરે કૃષ્ણ. આ તો લખેલી જ છે અહીંયા આગળ, બોલો. ભૂલ કરવાની, બરાબર. એક ને એક વસ્તુ ભૂલ કરવાની, આપણે એકવાર ભૂલ કરે આપણે માફી માંગી લઈએ કે ભાઈ બીજી વાર હું આ ભૂલ નહીં કરું, તો ભગવાન બી માફ કરે, પરંતુ આપણે
આપણી ટેન્ડન્સી એવી છે, આપણી ખામી છે કે વારે વારે આપણે એ ભૂલો કરતા જ જઈએ. જેવી રીતે આના માટે નેક્ટર ઓફ ઇન્સ્ટ્રક્શન ની અંદર એ છે કે એનાલોજી એ આપે છે કે જે રીતે હાથી આપણને ખબર છે કે કેટલી વાર આખું શરીર એનું ક્લીન કરે, પાણીની અંદર પડ્યો રહે, બરાબર ના આવે, પછી જેવો તરત બહાર આવે તો શું કરે, અગેન જે બહાર જે માટી હોય, મટોડી હોય, રેતી હોય, પાછી એના શરીર પર નાખી દે. તો આપણી પણ હાલત એવી જ છે કે આપણે બધી મિસ્ટેક્સ કરતા જઈએ, આપણે માફી તો માંગતા નથી, પણ અગેન પાછી એની એ રિપીટ ચાલુ જ હોય છે. તો આ આપણી ચાર જે વન ઓફ ધ ફોર ખામી છે, બરાબર કે. અને બીજું શું કે ઓલવેઝ આપણે ભ્રમિત હોય, bewildered હોય, બરાબર, આપણે ક્લેરિટી ના હોય છે. અને પછી બીજી જે છે અપૂર્વ ઇન્દ્રિયો, આપણી જે ઇન્દ્રિયો જેટલી પણ છે, બરાબર, એ બધી 100% પરફેક્ટ નથી. જેવું કે આપણે આપણી આંખો જે છે, બરાબર, અમુક અંધારામાં ઇવન આપણે આપણા પોતાની આંગળી નહીં જોઈ શકીએ. ઓકે. અને પછી અમુક ઇવન અવાજ પણ અમુક ડેસિબલ ફ્રીક્વન્સી થી ઓછી કે વધારે હોય તો આપણે સાંભળી નહીં શકીએ. તો આપણી જે આપણી જે ઇન્દ્રિયો જે છે, આંખ છે, કાન છે, બરાબર, નાક છે, નાક પણ અમુક જે હોય, નાક મેઇન વસ્તુ આ કાન અને આંખનું તો એ ફ્રીક્વન્સી અને એનું સ્પેક્ટ્રમ આપણે ભણવામાં પણ આવેલું હતું. તો બીકોઝ ઓફ ધેટ ઇમ્પરફેક્ટ સેન્સીસ, એટલે આપણે અમુક વાર કહીએ ને કે મને ભગવાનને જોવા છે, વી કેન નોટ સી. ઇવન આપણે 11મા અધ્યાયમાં પણ જોયું હતું, બરાબર, જેને જોવા હતા, એટલે જે લાયક હોય, જેવી રીતે અર્જુન અને સંજય, તો એમને દિવ્ય દ્રષ્ટિ આપવામાં આવેલી હતી ઓથોરિટીએ, ત્યારે જ એ ભગવાનના દર્શન કરી શકે, બરાબર. બાકી આપણી એઝ અ હ્યુમન બોડીમાં જે પણ આપણી ઇન્દ્રિયો છે એ ભગવાનના દર્શન નહીં કરે, મતલબ આપણી ઇન્દ્રિયો અપૂર્ણ છે. પછી બીજું વેરી ઇમ્પોર્ટન્ટ, અન્યને છેતરવાની વૃત્તિ, એટલે કે ચીટિંગ પ્રોપેન્સિટી, જે આપણે બધાને ચીટ કરતા હોય છે. સો એટલે આ ચાર વસ્તુ જે છે, આ 4 ડિફેક્ટ્સ ઓફ ધ હ્યુમન કાઇન્ડ, બરાબર. પછી સતયુગ, હવે મેઇન આ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે પહેલા જે સતયુગની અંદર જે યુદ્ધ થતા હતા એ કોની વચ્ચે હતા? આપણે આ કોણ છે? હરે કૃષ્ણ, બોલો. જુદા જુદા ગ્રહો પર વરાહદેવ અને હિરણ્યાક્ષ, આપણે ખબર છે વરાહદેવ અને હિરણ્યાક્ષ કોણ હતો? હિરણ્યકશિપુના ભાઈ હતો, બરાબર. અને એને શું કર્યું હતું? એ પૃથ્વી જે છે ને એની પોતાની ધરી ઉપરથી એને પાડીને એને પાતાળમાં ફેંકી દીધેલી હતી. તો અને આપણે ખબર છે કે પૃથ્વી એટલે વિષ્ણુ પત્ની કહેવાય. સો જેવું પછી વરાહદેવ એટલે વિષ્ણુ ભગવાન વરાહનું રૂપ લઈને એ પૃથ્વીને પાછી, વરાહનું રૂપ એટલા માટે લીધું કે એકદમ આખી પાતાળની અંદર જવા માટે જે સુટેબલ બોડી હોય ને એ પછી વરાહ રૂપ, એટલે એકદમ દિવ્ય બહુ ભયંકર વરાહ રૂપ ધારણ કરેલું વિષ્ણુ ભગવાને. અને પછી એ નીચે જઈને ત્યારે ફાઇટ આ એ બતાવે છે કે તે ઇન શોર્ટ તે વખતે ફાઇટ્સ બધી જુદા જુદા ગ્રહો પર હતી. ઓકે, જેવું કે આ એક્ઝામ્પલ છે વરાહદેવ અને હિરણ્યાક્ષ. પછી ત્રેતાયુગ એટલે રામ ના એમાં, તો એ વખતે ફાઇટ મતલબ જે દેવી અને અસુરો વચ્ચે, બેઝિકલી ફાઇટિંગ ઓલવેઝ બિટવીન દેવી પ્રવૃત્તિ અને અસુરી પ્રવૃત્તિ વિશે થતી હોય. તો અહીંયા ચારેય યુગનું આ સમજાવ્યું છે કે સૌથી પહેલા આપણે પેલું જોયું વરાહદેવ અને હિરણ્યાક્ષ. પછી ત્રેતાયુગની અંદર આપણે જુદા જુદા દેશ, એટલે થોડું એ જે ઝોન થોડો નજીક આવ્યો. પેલા યુનિવર્સ હતું, હવે દેશ થયો, બરાબર. તો કે જુદા જુદા દેશમાં, એટલે કે રામ અને રાવણ. તો રામ આપણે અહીંયા હસ્તિનાપુર અથવા તો અયોધ્યા એટલે ઇન્ડિયા કહેવાય, અને શ્રીલંકા ભલે નજીક છે પરંતુ ડિફરન્ટ દેશમાં. તો એમના વચ્ચે સંઘર્ષ આ રીતે થયો હતો. અને પછી દ્વાપર યુગ એટલે એક જ પરિવારમાં, હજુ એનો દાયરો એકદમ હજી નજીક આવ્યો કે પેલું દેશ હતું, પેલા ગ્રહ હતું, પછી દેશ હતું, અને પછી હવે દ્વાપર યુગની અંદર એક જ પરિવારમાં. ખબર છે ગુરુ બધા હતા, પાંડવો અને કૌરવો, છતાં એમની વચ્ચે પણ દ્વેષ, પેલું છે કે નર્કના 3 દ્વાર. બીકોઝ ઓફ ધેટ એક પરિવારના લોકો વચ્ચે પણ આ રીતે સંઘર્ષ થાય છે. એનું ગ્રેટ એક્ઝામ્પલ પાંડવો અને કૌરવો. ઓકે, પછી આવે કળિયુગ. કળિયુગ એટલે આપણે પોતાની અંદર જ એટલા બધા શૈતાની અને આસુરી ગુણો ઓલવેઝ છે. એટલે એક જ વ્યક્તિ, મતલબ નાવ ઇટ ઇઝ લિમિટેડ ટુ વન પર્સન. તો કળિયુગની અંદર એક જ વ્યક્તિમાં બંને ગુણો અને સતત એની વચ્ચે ફાઇટ થયા રાખતી હોય છે. તો એ ના થાય એના માટે એક જ રસ્તો શું? તો હવે આગળ એ વસ્તુ એ જ છે. ઓકે,
તમારો વાસ્તવિક માસ્ક દૂર કરો. આપણો માસ્ક શું છે, બરાબર? અહીંયા કોરોના વખતે કોરોના ટાઈમ હતો એટલે માસ્ક બધાએ માસ્ક કર્યો છે. તો એટલે ગુડ અને બેડ આ વસ્તુ ક્લિયર હોય તો અને આ અગેન ટેબ્યુલર ફોર્મની અંદર જ જે છે આગળ જે સ્લાઇડોમાં હતું એ જ છે કે ડિફરન્ટ યુગની અંદર ડિફરન્ટ દૈવી અને દાનવ પ્રકૃતિઓ વચ્ચે ઓલવેઝ સંઘર્ષ થયા રાખતા હતા એ બતાવ્યું છે. અને સ્થળ અને લોકેશન એટલે કે જુદા જુદા ગ્રહો પર થતું હતું, પછી અલગ અલગ દેશમાં થયું, પછી એક જ કુટુંબ અને સમાન વ્યક્તિની અંદર આ વેરી ઇમ્પોર્ટન્ટ કે ભાઈ દેવી સંપત્તાઓ કઈ કઈ છે આપણી અંદર, તો કે નમ્રતા, અન્યને મદદ કરવી, સહનશીલતા એક્સેટ્રા એ દૈવી સંપત્તિ છે. પરંતુ દાનવી એટલે કે દાનવી ગુણ કયા છે કે ભાઈ ક્રોધ, આપણે બધા કોઈને તરત ક્રોધ આવી જતો હોય, લોભ તો અનલિમિટેડ છે આપણા અંદર, ઈર્ષ્યા તો કે ભાઈ આની પાસે કેમ છે મારી પાસે કેમ નથી, અને વાસના. તો આ બંને મતલબ આ દેવી અને દાનવ એ જે સંપત્તિના જે ક્વોલિટીઝ હતી એ બધી આપણે દરેક ઇન્ડિવિડ્યુઅલ માણસની અંદર ખોટી ભરેલી છે બીકોઝ ઓફ કળિયુગ, ઇફેક્ટ ઓફ કળિયુગ. સો આપણે આ વેરી મચ વી હેવ ટુ અન્ડરસ્ટેન્ડ કે ભાઈ આ જે કળિયુગ છે એની અંદર આ વસ્તુ તો રહેવાની જ છે, પરંતુ એવી રીતે 4 યુગનું આ બતાવ્યું છે સંઘર્ષ એ લોકોનું અને દેવી અને દાનવ, એવી રીતે એ લોકોનું સોલ્યુશન પણ બતાવેલું હતું. દરેક આપણે ખબર છે કે સતયુગની અંદર શું મેડિટેશન, બરાબર? ત્યાં એનું સોલ્યુશન મતલબ આમાંથી આવું નહીં, એ લોકો વચ્ચે ફાઇટ ના થાય અને આપણે હાર્મોનિકલી રહી શકીએ, તો એના માટે સતયુગની અંદર મેડિટેશન એટલે કે આપણે સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડહેડમાં મેડિટેશન, એના માટે આપણે વર્ષોના વર્ષો આપણે જોતા આવેલા છે કે બધા ઋષિઓ છે એ લોકો કેટલી તપશ્ચર્યા કરતા હતા, મેડિટેશન. અને પછી ત્રેતા યુગની અંદર શું હતું? ટેમ્પલ વર્શિપ, બરાબર? ઓકે. અને યજ્ઞ, અને દ્વાપર યુગની અંદર ટેમ્પલ વર્શિપ, અને કળિયુગની અંદર જે આપણને ખબર છે ચૈતન્ય મહાપ્રભુએ ભગવાન જે અનરદેવ લોર્ડ કૃષ્ણ હિમસેલ્ફ એમણે કળિયુગનો ધર્મ, યુગ ધર્મ જે એ એસ્ટાબ્લિશ કરવા માટે પોતે આવેલા હતા આજથી ખાલી 500 વર્ષ પહેલા, જે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ધેટ ઇઝ ધ ઓનલી વન સોલ્યુશન સો ધેટ આ દેવી અને અસુરી સંપદા વચ્ચે સંઘર્ષ જે એક જ વ્યક્તિની અંદર હોય છે એના માટે બીજા વ્યક્તિની બી જરૂર નથી. જો એને ઓછું કરવું હોય કે જો એને કંટ્રોલમાં રાખવું હોય તો આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો જોઈએ, બરાબર? અને જે પ્યોર ડીઓટીઝ જે એમણે જે ઇન્સ્ટ્રક્શન આપી છે, બરાબર, ડીઓટી એસોસિએશન, અને જે એમને મોર્નિંગ ટેમ્પલ પ્રોગ્રામ આપણે એટેન્ડ કરતા હોય તો આપણે કળિયુગની અંદર પણ આપણે હાર્મોનીથી રહી શકીએ અને આ જ શરીરમાં આ જ જન્મની અંદર આપણે ભગવાનના ધામમાં પાછા જઈ શકીએ, બરાબર? સો ધીસ ઇઝ આગળ ભગવાન હે કુંતી પુત્ર, જે મનુષ્ય આ નરકના 3 દ્વારમાંથી બચી ગયેલો હોય છે તે આત્મ સાક્ષાત્કાર માટે કલ્યાણકારી કાર્ય કરે છે અને પછી ક્રમશઃ પરમ ગતિ પામે છે. તો આપણને અહીંયા ભક્તિના જે 9 સ્ટેજીસ છે, બરાબર, એ પ્રમાણે આપણે જેમ આ 3 નરક બાજુ ના જાય તો પછી ડેફિનેટલી એને એ રિયલાઇઝ સોલ છે, અને રિયલાઇઝ સોલ એટલે પછી ભગવાનનું જે રિયલ નોલેજ છે એ તમે જઈ શકે. સ્મરણ, બરાબર, શ્રવણમ કીર્તનમ સ્મરણમ કરીને આત્મનિવેદન સુધી ભગવાનના તમે અચીવ કરી શકો છો. નોર્મલી આ ગૂગલ ભગવાન, બધા અત્યારે તો ગૂગલ અને હવે તો ચેટ જીપીટી આવી ગયું છે. હવે તો કળિયુગના રાક્ષસો ભગવાન કે શાસ્ત્રોને માનતા નથી. કોઈ બી પ્રોબ્લેમ હોય તો લોકો ચેટ જીપીટીમાં નાખે કે ભાઈ આવું હોય તો શું કરવાનું. ખરેખર ઓકે, ગુરુ સાધુ શાસ્ત્ર જે છે these are our real guide. તો જે મનુષ્ય શાસ્ત્રોના આદેશની અવહેલના કરે છે અને પોતાની ધૂનમાં આવે તેમ મનસ્વી વર્તન કરે છે કે તે નથી સિદ્ધિ પામતો, કે નથી સુખ પામતો, કે નથી પરમ ગતિ પામતો. તો આ 4 રેગ્યુલેટરી પ્રિન્સિપલ્સ એટલા માટે શીલા પ્રભુપાદે અને આપણા ગુરુ પરંપરાએ આપ્યા છે કે એ 4 પ્રિન્સિપલ બેઝિકલી દરેક શાસ્ત્રોની અંદર આ જ વસ્તુ કીધી છે કે આ નહીં કરવું, આ નહીં. તો એને સિમ્પલ ફોર્મની અંદર 4 રેગ્યુલેટરી પ્રિન્સિપલ તરીકે આપણા આચાર્યોએ આપને આપ્યા છે, બરાબર? તો એનાથી શું થશે? મનસ્વી વર્તન નહીં થશે અને આપણે અલ્ટિમેટલી ભગવાન પાસે, ભગવાનના ધામમાં જઈ શકીએ, બરાબર? અને એના માટે અહીંયા કે તસ્માત શાસ્ત્ર પ્રમાણમ તે કાર્યાન વ્યવસ્થિતો જ્ઞાત્વા શાસ્ત્ર વિધાનોક્તમ કર્મ કર્તુમ અર્હસી.
તેથી મનુષ્ય શાસ્ત્રના નિયમો પરથી સમજવું જોઈએ કે શું કર્તવ્ય છે અને શું કર્તવ્ય નથી. આવા નિયમો અને નિયંત્રણો જાણીને મનુષ્ય એવી રીતે કર્મ કરવું જોઈએ કે જેથી ક્રમે ક્રમે નથી પામી શકે. તો ડેફિનેટલી આપણે રેફરન્સ ગૂગલ કે ચેટ જીપીટી નહીં રાખીને આપણે શાસ્ત્ર અને ગુરુ એ આપણે અને એમણે જે કીધું એ પ્રમાણે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન ફોલો કરીએ તો આપણે ક્રમે ક્રમે ઉન્નતિ પામીએ. જેવી રીતે અહીંયા કૃષ્ણ અને બલરામ સરસ મજાના સ્ટડી કરે છે, બરાબર. એ તો ભગવાન પોતે હતા, એમને શું કામ ગુરુની જરૂર હતી, છતાં બી એમણે લીડ બાય ધ એક્ઝામ્પલ. ભગવાને આપણને એક્ઝામ્પલ સેટ કરવા માટે કીધું છે કે તમારે ગુરુને આશ્રય લેવો પડશે, તો જ તમે જે રિયલાઇઝ સોલ જે છે એ, બરાબર. જેવી રીતે ભગવાન રામ એમના બી ગુરુ હતા, બરાબર, વશિષ્ઠ અને વિશ્વામિત્ર. એમની બાકી એમને તો ભગવાન હતા, એમને બધું એ બધું જ કરે, બધું જ આવડી જાય, એમને કઈ કરવાની જરૂર જ ના આવે, છતાં પણ એમણે આપણા ગાઈડ માટે, આપણા એક્ઝામ્પલ માટે એમને ફોલો કર્યું હતું. તો આપણા બધાની અંદર રાક્ષસ છે ડેફિનેટલી, જેમ કે કામ, ક્રોધ, લોભ, મોહ, આ બધા રાક્ષસ છે. તેને દૂર કેવી રીતે કરાય, તો કે આપણી સેન્સીસ ને આપણે ભગવાનના કામે લગાવી દઈશું તો. જીવન પાઠ એટલે કે મોરલ ઓફ ધ સ્ટોરી અથવા મોરલ ઓફ કન્ક્લુઝન ઓફ ધીસ ચેપ્ટર એ અહીંયા કેવું છે કે વાસના, ક્રોધ તથા લોભ આત્મવિનાશની રીતો છે, તેને આપણે ભક્તિમય સેવા દ્વારા નિયંત્રિત કરવા પડશે. ભક્તિમય સેવા ઇઝ ધ ઓનલી સોલ્યુશન, બરાબર. હરે કૃષ્ણ ચેન્ટ એન્ડ બી હેપી, બરાબર. શીલા પ્રભુપાદે જે રસ્તો આપ્યો છે 100% ગેરંટી, ચેન્ટ એન્ડ બી હેપી. આપણે જોયા કેટલા બધા લોકોના જીવન, ઇવન આપણે રથયાત્રા અત્યારે જોયું, પછી આપણે જયારે પણ એ હોય દુનિયામાં આજે કેટલા બધા અલગ અલગ દેશોની અંદર પણ રથયાત્રા સેલિબ્રેટ થાય છે અને કેટલા ડિવોટીઝ જે પાર્ટિસિપેટ કરતા હોય છે એ લોકો કેટલા ખુશ દેખાય છે, બરાબર. So this ends our chapter.